बात करिए ब्रेकिंग न्यूज जूनागढ़ तरफ थी मळी रह्या छे। जूनागढ़ में भाजप में आंतरिक कलह जोवा मळ्यो छे। जूनागढ़ में भाजप में आंतरिक कलह शुरू थई गयो छे। केशोद नगरपालिका में भड़को जोवा मळ्यो छे। भाजप में भड़को बे महिला सभ्योए राजीनामा आप्या छे। भाजपनो आंतरिक कलह हवे खुलीने सामे आवी रह्यो छे। कारोबारी समितिमांथी बे महिलाओं द्वारा राजीनामुं आपी देवामां आव्युं छे। मधुबेन करमटा अने सविताबेन कुंभाणी आ राजीनामा आप्या छे। जूनागढ़मां भाजपमां आंतरिक विखवाद खुलीने सामे आव्यो छे। केशोद नगरपालिकामां भाजपमां भड़को जोवा मळ्यो छे। बे महिला सभ्योए राजीनामा आप्या छे। कारोबारी समितिमांथी राजीनामा आप्या छे। बे महिलाओना राजीनामा सामे आव्या छे। मधुबेन करमटा अने सविताबेन कुंभाणीए पोताना राजीनामा धरी दीधा छे। वात करिए भाजपमां आंतरिक कलह सामे आव्यो छे। केशोद नगरपालिकामां भाजपमां भड़को जोवा मळ्यो छे। भाजपने बे फटका लाग्या छे। भाजपने बे झटका समान राजीनामा सामे आव्या छे। बे महिला कारोबारी समितिमांथी पोतानुं राजीनामुं आपी दीधुं छे। महिलानी जो वात करवामां आवे तो मधुबेन करमटा अने सविताबेन कुंभाणी द्वारा पोताना राजीनामा धरी देवामां आव्या छे। जूनागढ़ भाजपमां आंतरिक कलह सामे आव्यो छे। तो बीजी तरफ शा कारणे आ राजीनामा आप्या ते हजु सुधी जाणी शकायुं नथी। महिलाओ क्यांक ने क्यांक पोतानी नाराजगी व्यक्त करवा माटे आ राजीनामा धरी दीधा छे। बे महिलाओ कारोबारी समितिमांथी पोतानुं राजीनामुं आपी दीधुं छे। मधुबेन करमटा अने सविताबेन कुंभाणीए पोतानुं राजीनामुं आप्युं छे। बे महिला द्वारा पोताना राजीनामा आपी देवामां आवे छे। भाजपमां आंतरिक कलह शुरू थता बंने महिला द्वारा केशोद नगरपालिकामां राजीनामा आपी देवामां आव्या छे। बे महिलाओ सभ્યોએ પોતાના રાજીનામા આપી દીધા છે। કારોબારી સમિતિમાં પોતાનું રાજીનામું ધરી દીધું છે। મધુબેન કરમટા અને સવિતાબેન કુંભાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે। ક્યાંક ને ક્યાંક પોતાની નારાજગીના કારણે આ રાજીનામું ધરી દીધું છે। બીજી તરફ શા કારણે રાજીનામું આપવામાં આવ્યું, તેમની શું માંગ હતી, કઈ માંગણીઓ ભાજપમાંથી પૂરી નથી થઈ જેના કારણે રાજીનામા આપવાની ફરજ પડી, આ તમામ વિશે હવે ભાજપ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે। કેશોદ નગરપાલિકામાં રાજીનામાનો મામલો સામે આવ્યો છે। વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે મંતવ્યના સંવાદદાતા ચેતન પરમાર આપણી સાથે જોડાયા છે। ચેતન, જણાવશો જે રીતે કેશોદ નગરપાલિકામાં ભાજપમાં ભડકો સર્જાયો છે, બે મહિલાઓ પોતાના રાજીનામા ધર્યા છે, શું છે સમગ્ર મામલો? કેશોદમાં જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો કેશોદ જે નગરપાલિકામાં જે આંતરિક કહલ આ છેલ્લા જે અઢી વર્ષથી આ જે આ રીતના ચાલી રહ્યું છે, જે વિવાદમાં પડેલું છે, ત્યારે જે ભાજપના બે મહિલા સભ્યોએ જે રાજીનામું આપ્યું છે, જે હજી હાલ મંત્રી ત્યાં ટીમ હજી પહોંચવાની છે, હાલ નગરપાલિકાની મુલાકાત બી લેવાની છે, એને ઇન્ટરવ્યુ માટે પણ જાણ કરેલી, છતાં એના ઇન્ટરવ્યુ માટે પણ ના પાડેલી કે અમે કઈ નહીં કહી શકીએ। એટલે મધુબેન કરમટા અને સવિતાબેન કુંભાણીએ રાજીનામું જે આપ્યું એમાં ખળભળાટ મચી ગયો છે જનતા પાર્ટીમાં। તો હવે જે એમની મુલાકાત જયારે લેશે ત્યારે જ ખ્યાલ પડશે કે શું કારણ છે જે રાજીનામું આપવામાં આવ્યું છે। જી બિલકુલ ચેતન, જે રીતે વાત કરવામાં આવે બે મહિલાઓના રાજીનામા સામે આવ્યા છે, તેમની માંગ શું હતી, કેવા પ્રકારની માંગણી સ્વીકારવામાં નથી આવી, શા માટે આ પ્રકારનો અસંતોષ ઉભો થયો છે જેના કારણે ભાજપમાંથી બે રાજીનામા સામે આવ્યા છે? હાજી હાજી, અઢી વર્ષથી જે વાત કરવામાં આવી છે ત્યારથી જ આજે આંતરિક વિવાદ ચાલી રહ્યો છે। હાલ તો એમની મુલાકાત જે લેશું ત્યારે જ એનું જે નિવેદન લેવામાં આવશે, જે આપણી ટીમ દ્વારા મંત્રીની ટીમ દ્વારા ત્યારે જ ખ્યાલ આવશે કે આ લોકોનો શું વિવાદ છે। જી જી બિલકુલ ચેતન, માહિતી બદલ આપનો આભાર। જૂનાગઢ ભાજપમાં આંતરિક કલહ સામે આવ્યો છે। કેશોદ નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે। બે મહિલા સભ્યો પોતાના રાજીનામા ધરી દીધા છે। શા માટે રાજીનામું આપ્યું છે, તેમની માંગ શું હતી, કઈ માંગણીઓ સ્વીકારવામાં નથી આવી, અથવા તો પછી શા માટે આ પ્રકારે અસંતોષ ફેલાયો છે તે હજુ સુધી જાણી શકાયું નથી। મધુબેન કરમટા અને સવિતાબેન કુંભાણી દ્વારા આ રાજીનામું આપી દેવામાં આવ્યું છે। કેશોદ નગરપાલિકામાં ભાજપમાં ભડકો જોવા મળ્યો છે। બે મહિલા સભ્યોએ રાજીનામા આપ્યા છે। કારોબારી સમિતિમાંથી આ બંને મહિલાઓ દ્વારા પોતાનું રાજીનામું ધરી દેવામાં આવ્યું છે।
केशोद नगरपालिका में भाजपा भड़को सर्जायो छे। बे महिला सभ्योए पोतानुं राजीनामुं धरी दीधुं छे। कारोबारी समितिमांथी बे महिला सभ्योए पोतानुं राजीनामुं आप्युं छे। भाजपना सभ्यो मधुबेन करमटा अने सविताबेन कुंभाणी पोतानुं राजीनामुं आप्युं छे। उल्लेखनीय छे के तेमनी शा कारणे आ असंतोषता सामे आवी छे, नाराजगी सामे आवी छे, ते हजु सुधी जाणी शकायुं नथी।